નમસ્કાર, સુપ્રભાતમ. આજનો પવિત્ર દિવસ આપણા સહુના માટે સુખ શાંતિદાયી, આનંદદાયી, સ્વાસ્થ્યદાયી બન્યો રહે તેવી પરમ કૃપાળુ પરમાત્માના ચરણોમાં પ્રાર્થના. આવો, યોગ ઋષિના દિવ્ય સંદેશને હૃદયંગમ કરી દિવસને મંગલમય, ભવિષ્યને ઉજ્જવલ બનાવીએ. તે પહેલાં સૌને સદબુદ્ધિ મળે, સૌનું કલ્યાણ થાય, સૌ ઉજ્જવલ ભવિષ્યના માર્ગે આગળ વધે તેવી દિવ્ય ભાવનાથી એક ગાયત્રી મહામંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. આજનો ઋષિ સંદેશ, બુદ્ધિજીવીઓને સંદેશ, ભાગ ચારમાં સમાજ સુધારણા માટે પ્રબુદ્ધ વર્ગ આગળ વધે. સમાજમાં ત્રણ પ્રકારના લોકો હોય છે. એક તો સર્વસામાન્ય, જેમને કમાવા અને પેટ ભરવા સિવાય બીજી કોઈ ખબર હોતી નથી, માત્ર કમાવું અને ખાવું એ જ એમનો એકમાત્ર ઉદ્દેશ્ય હોય છે. સમાજ ક્યાં જઈ રહ્યો છે તથા એમાં કયા સુધારા કરવાની જરૂર છે તેની સાથે તેમને કોઈ સંબંધ હોતો નથી. આરામથી ભોજન તથા વસ્ત્ર મળી જાય એટલે તેઓ પ્રસન્ન થઈ જાય છે અને જો તકલીફ પડે તો દુઃખી દુઃખી થઈ જાય છે. બસ આ જ એમનું જીવન તથા ધ્યેય હોય છે. તેમને જળ તથા ભાવનાહીન કહી શકાય. બીજા પશુ પક્ષીઓ અને તેમના જીવનમાં કોઈ ખાસ તફાવત હોતો નથી. સંસારમાં મોટાભાગના લોકો આવા જ હોય છે. તેઓ માત્ર પેટ ભરે છે અને સંતાનો પેદા કરે છે. સમાજમાં વ્યાપેલી વિકૃતિઓ આ જળ વર્ગમાં પેદા થાય છે અને વધે છે. સમાજમાં બીજો પણ એક વર્ગ હોય છે, તે થોડો જાગૃત અને સક્રિય હોય છે. આ વર્ગમાં એવા લોકો આવે છે જેમની વિદ્યા, બળ, બુદ્ધિ તથા સાધન સગવડો માત્ર તેમના પોતાના સ્વાર્થ માટે જ ખર્ચાતી હોય છે. એ વર્ગનો ઉદ્દેશ્ય સંસારની બધી સંપત્તિ, ભોગ તથા સાધન સગવડો વધારેમાં વધારે પ્રમાણમાં તેમની પાસે રહે એવો હોય છે અને તેઓ તેમનો પરિવાર બધાથી વધારે સુખી હોવો જોઈએ. આવા સ્વાર્થી લોકો પોતાના તુચ્છ સ્વાર્થ માટે બીજાને મોટામાં મોટું નુકસાન કરતા પણ જરા સંકોચ રાખતા નથી. પોતાની મોજ મજા, પોતાનું સુખ તથા સ્વાર્થ માટે બીજાઓના ભાગનું હડપી લેવાને તેઓ પોતાનો જન્મસિદ્ધ અધિકાર માને છે. શાંતિ તથા સુરક્ષાના વાતાવરણને સૌથી વધારે નુકસાન આ વર્ગના કારણે જ પહોંચે છે. સમાજમાં એક ત્રીજો વર્ગ પણ હોય છે, જેને પ્રબુદ્ધ વર્ગ કહી શકાય. આ વર્ગની વિચારધારા સંકુચિત સ્વાર્થ અને પાશવી વૃત્તિઓથી દેશ, ધર્મ તથા સમાજ, રાષ્ટ્ર પ્રત્યે તેમની ભાવનાઓ વધારે તીવ્ર અને ચિંતાપૂર્ણ હોય છે. જે દેશોમાં સુધારાત્મક ક્રાંતિઓ થઈ છે એમાં આ વર્ગની, પ્રબુદ્ધ વર્ગને કોઈ પણ સમાજની જીવનશક્તિ કહેવામાં આવ્યો છે. જે દેશ કે સમાજનો આ વર્ગ સતેજ સજાગ તથા સક્રિય રહે છે તે સમાજમાં વિકૃતિઓ ફેલાતી નથી અને કદાચ જો ફેલાઈ જાય તો પણ તે વર્ગ તેમને વાળી જોડીને સાફ કરી નાખે છે. પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજી, અખંડ જ્યોતિ, નવેમ્બર 1966, પૃષ્ઠ 36-38. મિત્રો, પ્રખર સ્વાતંત્ર્ય સેનાની યુગ ઋષિનો આ દિવ્ય સંદેશ આપણા સૌના ઉજ્જવળ ભવિષ્ય માટેનું શ્રેષ્ઠ ઓડિયો સંદેશ છે. પરમ કૃપાળુ પરમાત્માની દિવ્ય અનુકંપાથી આપ સૌની પાસે પહોંચાડવામાં આવ્યો છે. આશા રાખું છું કે આ ઓડિયોને માત્ર પોતાના પૂરતો મર્યાદિત નહીં રાખતા અન્યમાં પણ ફોરવર્ડ કરી સમાજમાં દેવ સંસ્કૃતિ, ઋષિ સંસ્કૃતિ, સતયુગી સંસ્કૃતિ લાવવાનો પ્રયત્ન કરશો એ જ અપેક્ષા છે. આજના દિવસની શુભકામના. અસ્તુ. જય શ્રી કૃષ્ણ.